बुनियादी शिक्षण विभाग संचालित YouTube चैनल ना ऑनलाइन वर्गो मा हूँ आरती वसोया आप सौनु हार्दिक स्वागत करू छु। विद्यार्थी मित्रों, आटलू खास करजो, तमने दरेक विषयना स्वाध्याय पत्र अहीं थी दरेक शिक्षक द्वारा आपवामां आवे छे। आशा राखू छू के जुलाई महीनाना तमे स्वाध्याय पत्र स्कूल माथी मेळवी लीधा हशे। तो आ दरेक स्वाध्याय पत्र सुंदर अक्षरे व्यवस्थित लखो, विषयवार अलग पाकी नोट बनाओ अने तेमाज आ स्वाध्याय पत्र लखवा। दरेक विषयना वीडियो जोवानुं नियमित जाळवी राखो અને નિયમિત આપવામાં આવતું ઘરકામ કરવું। તો મિત્રો, આપણે આજે આ વિડિયોમાં ઓપરેટિંગ સિસ્ટમ વિશે વિગતવાર ચર્ચા કરવાની છે। આપણો આજનો ટોપિક છે ઓપરેટિંગ સિસ્ટમનો પરિચય। ઓપરેટિંગ સિસ્ટમ એ કમ્પ્યુટર અને ઉપયોગકર્તા વચ્ચેનો સેતુ છે। કમ્પ્યુટરનું નિયંત્રણ કરવા અને વ્યવસ્થાપન કરવા માટે પાયાની બાબત એ ઓપરેટિંગ સિસ્ટમ છે। કમ્પ્યુટર માટે મુખ્યત્વે વિન્ડોઝ, લિનક્સ અને મેક એમ કુલ ત્રણ પ્રકારની ઓપરેટિંગ સિસ્ટમનો મહત્તમ ઉપયોગ કરવામાં આવે છે। અહીં આપણે વિવિધ પ્રકારની ઓપરેટિંગ સિસ્ટમનો પરિચય મેળવીશું। આમ પ્રસ્તુત પ્રકરણના અંતે તમે વિવિધ પ્રકારની ઓપરેટિંગ સિસ્ટમ તથા તેના વિશે વિગતવાર માહિતી મેળવી શકશો। કમ્પ્યુટરનું નિયંત્રણ કરનાર પદ્ધતિને ઓપરેટિંગ સિસ્ટમ કહે છે। ઓપરેટિંગ સિસ્ટમ એટલે ચાલક પદ્ધતિ। ઓપરેટિંગ સિસ્ટમને ટૂંકમાં ઓએસ તરીકે પણ ઓળખવામાં આવે છે। ઓપરેટિંગ સિસ્ટમ એ કમ્પ્યુટરને ચલાવવા માટે ઉપયોગમાં લેવામાં આવતી પ્રોગ્રામ્સની શ્રેણી છે। ઓપરેટિંગ સિસ્ટમ વડે જ કમ્પ્યુટર વિવિધ પ્રકારના કાર્યો કરે છે। ઓએસ એ સિસ્ટમ સોફ્ટવેરનું ઉદાહરણ છે। તો હા વિદ્યાર્થી મિત્રો, તમને વિડિયો નંબર 12માં મેં જ્યારે સિસ્ટમ સોફ્ટવેર વિશે સમજાવ્યું ત્યારે તમને મેં ઓપરેટિંગ સિસ્ટમ શું છે એના વિશે ઘણું બધું સમજાવ્યું હતું। કમ્પ્યુટરને ચાલુ કરવામાં આવે ત્યારે સૌપ્રથમ અને કમ્પ્યુટરને બંધ કરવામાં આવે ત્યારે છેલ્લે સુધી કમ્પ્યુટર મેમરીમાં રહેતો પ્રોગ્રામ એ ઓપરેટિંગ સિસ્ટમ જ છે। એટલે કે કમ્પ્યુટર શરૂ થાય અને કમ્પ્યુટર બંધ થાય ત્યારે સૌથી છેલ્લે ઓપરેટિંગ સિસ્ટમ જ જોવા મળે છે। ઓપરેટિંગ સિસ્ટમ એ અનેક પ્રોગ્રામ્સનો સુવ્યવસ્થિત સમૂહ છે। ઓએસ એ કમ્પ્યુટર અને ઉપયોગકર્તાની વચ્ચે સેતુ તરીકેનું કાર્ય કરે છે। આ વાત વિદ્યાર્થી મિત્રો તમે બધા વ્યવસ્થિત જાણો છો। વિદ્યાર્થી મિત્રો, સીપીયુ જેમ કમ્પ્યુટરનું મગજ કહેવાય છે એ જ રીતે ઓપરેટિંગ સિસ્ટમ પણ કમ્પ્યુટરનું હૃદય છે, જેના વિના કમ્પ્યુટર કાર્ય કરતું બંધ થઈ જાય છે। જેમ માણસના શરીરમાં હૃદય ન હોય તો માણસનું શરીર કામ કરતું બંધ થઈ જાય છે, એ જ રીતે આપણા કમ્પ્યુટરમાં જો ઓપરેટિંગ સિસ્ટમ ના હોય તો ઓપરેટિંગ સિસ્ટમ વગર કમ્પ્યુટર કાર્ય કરતું બંધ થઈ જાય છે। ઓએસ એ કમ્પ્યુટર હાર્ડવેર અને સોફ્ટવેર એમ બંનેનું સંચાલન અને નિયંત્રણ કરે છે। ઓપરેટિંગ સિસ્ટમ એ કમ્પ્યુટર માટે પાયારૂપ અને મૂળભૂત જરૂરી પ્રોગ્રામ છે, કારણ કે ઓએસ વિના કમ્પ્યુટર કોઈ પણ પ્રકારનું કાર્ય કરી શકતું નથી। ઓપરેટિંગ સિસ્ટમ વડે જ કમ્પ્યુટરમાં રહેલા ડેટા, પ્રોગ્રામ્સ તેમજ એપ્લિકેશનનો ઉપયોગ કરી શકાય છે। કમ્પ્યુટર યોગ્ય પ્રકારે શરૂ અને બંધ કરી શકાય તેમજ કોઈ પણ પ્રકારની મુશ્કેલી વિના કાર્ય કરી શકે તે માટે ઓપરેટિંગ સિસ્ટમ એ પ્રાથમિક જરૂરિયાત છે। કમ્પ્યુટરને શરૂ કર્યા બાદ ઓપરેટિંગ સિસ્ટમ સમગ્ર કમ્પ્યુટર સિસ્ટમનું નિયંત્રણ કરે છે। હવે વિદ્યાર્થી મિત્રો, જ્યારે કમ્પ્યુટરને વીજળી આપીને ચાલુ કરવામાં આવે છે ત્યારે આપણે કમ્પ્યુટરમાં પ્રોસેસ થતી જોવા મળે છે। એટલે કે આ પ્રોસેસ દરમિયાન કમ્પ્યુટરના તમામ ઘટકો અને એકમોની તપાસ કરવામાં આવે છે। આમ કમ્પ્યુટરને શરૂ કરતા જ ઓપરેટિંગ સિસ્ટમ દ્વારા કરવામાં આવતી વિવિધ પ્રક્રિયાને બુટિંગ પ્રોસેસ તરીકે ઓળખવામાં આવે છે,
જો વિદ્યાર્થી મિત્રો ધ્યાનથી સમજો, હું બીજી વાર સમજાવું છું કે જ્યારે આપણે કમ્પ્યુટર શરૂ કરીએ છીએ ત્યારે કમ્પ્યુટર એટલે કે મોનિટરની વિન્ડોઝ ઉપર આપણને એક પ્રોસેસ થતી જોવા મળે છે. હવે આ પ્રોસેસ દરમિયાન કમ્પ્યુટરના તમામ ઘટકો અને એકમોની તપાસ કરવામાં આવે છે. આમ કમ્પ્યુટરને શરૂ કરતા જ ઓપરેટિંગ સિસ્ટમ દ્વારા જે આ પ્રક્રિયા કરવામાં આવે છે આ વિવિધ પ્રક્રિયાને બૂટિંગ પ્રોસેસ તરીકે ઓળખવામાં આવે છે. ઓપરેટિંગ સિસ્ટમ દ્વારા કરવામાં આવતા દરેક કાર્યને ટાસ્ક કહે છે. વિદ્યાર્થી મિત્રો યાદ રાખવાનું છે, ઓપરેટિંગ સિસ્ટમ દ્વારા કરવામાં આવતા દરેક કાર્યને ટાસ્ક કહે છે. હવે આગળ જોઈએ તો કમ્પ્યુટરના સમગ્ર કાર્યનું નિયંત્રણ સીપીયુ કરે છે. પરંતુ સીપીયુને ક્યાંથી ખબર પડે કે શું કાર્ય કરવાનું છે, ક્યારે કાર્ય કરવાનું છે અને કઈ રીતે કે કેવી રીતે કાર્ય કરવાનું છે? આ માટે સીપીયુને તેના કાર્યો કરવા માટે મદદ કરતા હોય તેવા પ્રોગ્રામ્સ હોય છે અને કમ્પ્યુટરનું સંચાલન કરવા માટે ઉપયોગમાં લેવાતા આવા પ્રોગ્રામની શ્રેણીને ઓપરેટિંગ સિસ્ટમ તરીકે ઓળખવામાં આવે છે. જો વિદ્યાર્થી મિત્રો શું કીધું છે આ લાઈનમાં, તો કે કમ્પ્યુટરના સમગ્ર કાર્યનું નિયંત્રણ કોણ કરે છે, તો કે સીપીયુ. હવે સીપીયુને કેમ ખબર પડે કે મારે કઈ રીતે કાર્ય કરવાનું છે, ક્યાંથી અને કેવી રીતે કાર્ય કરવાનું છે? તો આ માટે સીપીયુને માર્ગદર્શન આપે એવા કમ્પ્યુટરની અંદર પ્રોગ્રામો હોય છે અને આવા બધા પ્રોગ્રામોને જે નિયંત્રણ કરતી શ્રેણી હોય છે તેને આપણે ઓપરેટિંગ સિસ્ટમ તરીકે ઓળખી શકીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, ઓપરેટિંગ સિસ્ટમ વગર આપણું કમ્પ્યુટર નકામું છે. જ્યારે કમ્પ્યુટર ચાલુ કરવામાં આવે છે ત્યારે સૌ પ્રથમ કમ્પ્યુટરની મેમરીમાં ઓપરેટિંગ સિસ્ટમ લોડ થાય છે અને ઓએસનો મુખ્ય હેતુ હાર્ડવેર અને સોફ્ટવેર ઉપર નિયંત્રણ રાખવાનું હોય છે. કમ્પ્યુટરની સાથે જોડવામાં આવતા બધા જ ઇનપુટ ડિવાઇસ અને આઉટપુટ ડિવાઇસના વ્યવસ્થિત સંચાલનની જવાબદારી ઓપરેટિંગ સિસ્ટમની હોય છે. એટલે જ એમ કહી શકીએ કે ઓપરેટિંગ સિસ્ટમ એ કમ્પ્યુટર અને ઉપયોગકર્તા વચ્ચે સેતુની જેમ કામગીરી કરે છે. કમ્પ્યુટરને કાર્યરત રાખવા માટે તેમાં ઓપરેટિંગ સિસ્ટમની હાજરી જરૂરી છે અને ઓપરેટિંગ સિસ્ટમને સિસ્ટમ સોફ્ટવેર તરીકે પણ ઓળખવામાં આવે છે. ઓપરેટિંગ સિસ્ટમ એ કમ્પ્યુટરનું નિયંત્રણ કરનાર સિસ્ટમ સોફ્ટવેર છે. વિદ્યાર્થી મિત્રો, અહીં એક વાત નોંધવા જેવી છે કે એવું કેમ કીધું છે કે કમ્પ્યુટરને કાર્યરત રાખવા માટે તેમાં ઓપરેટિંગ સિસ્ટમની હાજરી હોવી જરૂરી છે? તો મિત્રો, આપણી પાસે કોઈ પણ પ્રકારનું ડિવાઇસ હોય, એ પછી ભલે કમ્પ્યુટર હોય તોય ભલે, કે પછી લેપટોપ હોય તોય ભલે, અથવા તો મોબાઈલ હોય તો પણ ભલે, તો આ જે ડિવાઇસ છે એને વ્યવસ્થિત કાર્યરત રાખવા હોય કે સિસ્ટમ ચાલુ રાખવી હોય તો એના માટે ઓપરેટિંગ સિસ્ટમ હોવી ફરજિયાત છે. જો તેની અંદર ઓપરેટિંગ સિસ્ટમ જ નહીં હોય તો આ ડિવાઇસ કે લેપટોપ હોય, કમ્પ્યુટર હોય કે મોબાઈલ હોય, અને તે ગમે તેટલી કિંમતનું મોંઘું હશે ને, તો પણ એ ઓપરેટિંગ સિસ્ટમ વગર ક્યારે શરૂ થઈ શકશે નહીં. હવે જો ઓપરેટિંગ સિસ્ટમ વગર એક પણ ડિવાઇસ શરૂ ન થઈ શકે તો ઓપરેટિંગ સિસ્ટમનું મેઇન કામ શું હશે એવો પ્રશ્ન થતો હશે ને. તો ઓપરેટિંગ સિસ્ટમનું મુખ્ય કાર્ય કમ્પ્યુટરનું નિયંત્રણ કરવાનું છે. ઓપરેટિંગ સિસ્ટમ કમ્પ્યુટરનું નિયંત્રણ કઈ રીતે કરે છે એ આપણે સમજીએ. વિદ્યાર્થી મિત્રો, કમ્પ્યુટર ક્યારે માણસની ભાષા સમજી શકતું નથી. કમ્પ્યુટર ફક્ત 0 અને 1 એમ કુલ 2 અંક ધરાવતી દ્વિઅંકી ભાષાનો ઉપયોગ કરે છે. એટલે કે કમ્પ્યુટર ફક્ત દ્વિઅંકી ભાષાને જ સમજી શકે છે. આ દ્વિઅંકી ભાષાને બાઇનરી લેંગ્વેજ કહે છે. અને સિમ્પલ રીતે સમજાવું તો મિત્રો, આપણે આપણા વ્યવહારમાં ગુજરાતી, અંગ્રેજી કે હિન્દી પ્રકારની ભાષાનો ઉપયોગ કરીએ છીએ, જ્યારે કમ્પ્યુટર ફક્ત 0 અને 1 એમ 2 અંકો ધરાવતી દ્વિઅંકી ભાષા જ સમજી શકે છે. આપણા વ્યવહારમાં લેવાતી ભાષા ક્યારે એ સમજી શકતું નથી. તો તમને એમ થશે કે મિસ, આમાં ઓપરેટિંગ સિસ્ટમનું કાર્ય શું? તો હવે આપણે ઈ સમજી લઈએ.
માણસની ભાષા કમ્પ્યુટર સમજી શકતું નથી અને કમ્પ્યુટરની ભાષા માણસ. આમ માણસ અને કમ્પ્યુટર વચ્ચે એક પણ એવી લેંગ્વેજ નથી કે જે સમાન હોય, કે જેની અંદર આપણે કમ્યુનિકેશન કરી શકીએ, આવું છે જ નહીં. અને તો આવી વસ્તુ હોય ત્યારે મુખ્ય સમસ્યા એ થશે કે માણસ છે એ કમ્પ્યુટર પાસેથી કોઈ કામ લેવડાવી શકશે નહીં, કારણ કે બંનેની ભાષા તો અલગ અલગ છે. તો આવા સમયે વચ્ચે એક ઇન્ટરમીડિયેટ તરીકે કોણ કામ કરશે? તો ઓપરેટિંગ સિસ્ટમ આવા સમયે કામ કરે છે. મતલબ કે માણસને જે ભાષા આવડે છે એ ભાષા ઓપરેટિંગ સિસ્ટમ સ્વીકારશે, પછી કમ્પ્યુટર જે ભાષા સમજી શકે છે એટલે કે બાઇનરી એમાં કન્વર્ટ કરી અને કમ્પ્યુટરને આપશે. કોણ આપશે? તો કે ઓપરેટિંગ સિસ્ટમ માણસની ભાષા કમ્પ્યુટરને આપશે કન્વર્ટ કરીને. એટલે કમ્પ્યુટર પ્રક્રિયા કરી અને પાછું એ કોને આપશે? તો કે ઓપરેટિંગ સિસ્ટમને. ત્યારબાદ ઓપરેટિંગ સિસ્ટમ જે છે એ તેના પર પ્રક્રિયા કરી અને આપણને આપણી ભાષામાં કન્વર્ટ કરી પાછું આપશે. જો વિદ્યાર્થી મિત્રો ધ્યાનથી સમજજો, હું તમને ફરીવાર સમજાવું છું કે માણસને જે ભાષા આવડે છે એ ભાષા ઓપરેટિંગ સિસ્ટમ સૌપ્રથમ તો સ્વીકારશે અને પછી કમ્પ્યુટર બાઇનરી ભાષા સમજી શકે છે તો ઓપરેટિંગ સિસ્ટમ બાઇનરીમાં તેને કન્વર્ટ કરશે અને કમ્પ્યુટરને આપશે. ત્યારબાદ કમ્પ્યુટર તેના પર પ્રક્રિયા કરી ફરી વખત ઓપરેટિંગ સિસ્ટમને તે પાછું આપશે. હવે માણસ છે એ કમ્પ્યુટરની ભાષા નથી સમજી શકતું, તેથી ઓપરેટિંગ સિસ્ટમ કમ્પ્યુટરે જે વર્ક પાછું આપેલું છે તેને માણસની ભાષામાં કન્વર્ટ કરી અને આપણને તે પાછું આપે છે. ઓપરેટિંગ સિસ્ટમ એ ઉપયોગકર્તા અને કમ્પ્યુટર વચ્ચે એક સેતુ તરીકેનું કાર્ય કરે છે. તો આ ઉદાહરણ પરથી જ ખ્યાલ આવે કે કમ્પ્યુટરને કાર્યરત રાખવા માટે ઓપરેટિંગ સિસ્ટમની જરૂર છે. આમ ઓપરેટિંગ સિસ્ટમ એ સોફ્ટવેરનું બેસ્ટ ઉદાહરણ છે. અને તો હવે તમને સમજાઈ ગયું હશે કે ઓપરેટિંગ સિસ્ટમ વગર કમ્પ્યુટરનો ઉપયોગ રહેતો નથી, કારણ કે જેમ સીપીયુ કમ્પ્યુટરનું મગજ છે એ જ રીતે ઓપરેટિંગ સિસ્ટમ એ કમ્પ્યુટરનું હૃદય છે. જેમ મનુષ્યનું શરીર હૃદય વગર નકામું ગણાય છે એ જ રીતે કમ્પ્યુટર પણ ઓપરેટિંગ સિસ્ટમ વગર નકામું જ ગણાય છે. તો વિદ્યાર્થી મિત્રો આજનું ભણાવવાનું અહીં હું પૂર્ણ કરું છું અને આજનો જે ઓપરેટિંગ સિસ્ટમનો ટોપિક છે એ તમને થોડો અઘરો લાગતો હશે, તો તેના માટે તમારે શું કરવાનું છે? તો આનો આ વિડીયો તમારે પહેલાં તો શાંતિથી બે વાર આખો વિડીયો પહેલેથી છેલ્લે સુધી જોવાનો છે, પછી ત્રીજી વાર નોટ અને પેન લઈને સાથે તેમાં નોંધ કરતા જજો, એટલે તમને આ સરળતાથી ઓપરેટિંગ સિસ્ટમનું કાર્ય સમજાઈ જશે. તો વિદ્યાર્થી મિત્રો આપણે આજે આ વિડીયોમાં ઓપરેટિંગ સિસ્ટમની સામાન્ય માહિતી મેળવી, તેમજ ઓપરેટિંગ સિસ્ટમ કઈ રીતે કાર્ય કરે છે અને કઈ રીતે કમ્પ્યુટર તથા ઉપયોગકર્તાની વચ્ચે સેતુ સમાન બને છે તે આપણે વિગતે સમજ્યા. હવે પછીના નેક્સ્ટ વિડીયોમાં આપણે ઓપરેટિંગ સિસ્ટમના ઇન્ટરફેસ, તેમજ ઓપરેટિંગ સિસ્ટમના પ્રકારો અને ઓપરેટિંગ સિસ્ટમના કાર્યો વિશે આપણે સમજવાનું છે.